विद्यार्थी मित्रों, हूँ अशोक सर। यूट्यूब चैनल पासवर्ड एज्युकेशन में तमारू हार्दिक स्वागत छे। आपणे आगळना केटलाक विडियो थी सूचकांक एटले शुं, सूचकांकना लक्षणो, आधार वर्ष केवुं होवुं जोईए, आधार वर्ष पसंद करवानी रीतो, सूचकांकना उपयोगो वगैरे वगैरे बाबतोनो आपणे अभ्यास आ गया विडियोमां करेलो हतो। हवे मित्रों, आपणे आजे अचल आधारनी रीत एटले के आधार वर्ष पसंद करवानी बे रीतो, एमां पहेली अचल आधारनी रीत, एनो आपणे अभ्यास करवाना छे। जो तमे आगळना विडियोनो अभ्यास न करेलो होय तो ए दरेक विडियो आपणी चेनल पासवर्ड एज्युकेशन एमां आपणे मुकेला छे, अथवा तो तमे टिक करशो तो ऊपर आई बटन देखाशे, ए आई बटन ऊपर क्लिक करशो तो ऊपर त्यांथी पण आपणा आ विडियो जोवा मळशे। या तो तमे टेलिग्राम नो उपयोग करता हो तो टेलिग्राम मां पण आपणी चेनल छे पासवर्ड एज्युकेशन, त्यांथी पण आपणा दरेक अकाउंट अने स्टेटिस्टिक ना विडियो तमने मळी रहेशे। तो विद्यार्थी मित्रों, शुरुआत करीए सूचकांक नी अंदर आधार वर्ष पसंद करवानी बे रीतो। पहली रीत अचल आधारनी रीत, जेने बीजा शब्दोमां स्थिर आधारनी रीत कहे छे। परीक्षा पूछी शके के अचल ने बीजा शब्दोमां शुं कहे छे, तो स्थिर आधारनी रीत कहे छे। हवे शुरुआत करीए एना सूत्रथी। तो मित्रों, परीक्षामां क्यारेक क्यारेक तो सामान्य एनुं सूत्र पण पूछातुं होय छे, तो के अचल आधारनुं सूत्र शुं थाय, तो के चालू वर्षनी किंमत भाग्या आधार वर्षनी किंमत गुणिया 100। तो एना बीजा शब्दोमां पण आपणे शीखवाडेलुं छे के P1/P0 गुणिया 100, आवुं पण सूत्र बनी शके छे। P11 एटले चालू वर्षनी किंमत, पी एटले आम तो प्राइस पण थाय, पण कोई भाव पूरतुं नथी, कोई उत्पादन होय, जथ्थो होय, तो एनी पण माहितीने आपणे P1 तरीके ओळखी शकीए छीए। तो आ सूत्र आपणुं चालू वर्षनी किंमत भाग्या आधार वर्षनी किंमत गुणिया 100, आवुं कंईक सूत्र छे आपणुं। तो सूत्र याद रखियो मित्रो। हवे तमने रकम आडी रकम आपेली हशे अने लखेलुं हशे वर्ष, अने नीचे तमने भाव आपेलो होय, जथ्थो आपेलो होय, उत्पादन आपेलो होय, के कोई पण माहिती आपेली होय। रकम आपेली छे 2001, 2002, 2003, 2004, 2005, 2006, 2007 कोई पण प्रकार, पछी भाव आपेला हशे जे आडा क्रममां आडा वर्ष अने भाव, अने ऊपर लखेलुं होय छे के अचल आधारनी रीते सूचकांक शोधो, अथवा तो तमने एवुं कीधुं हशे के सूचकांक शोधो। कोई मेथड न कीधेली होय तो अचल आधार होय शके। हवे अहींया आपणे केवी रीते दाखलो गणवो एना विशे तमने समजूती आपुं छुं। ज्यारे पण तमने वर्ष અને ભાવ આપી દે ત્યારે તમારે પહેલું કામ, તમને ખ્યાલ આવવો જોઈએ કે આ દાખલો અચલ આધારની રીતે છે, તો પહેલું કામ એનું સૂત્ર લખવાનું, સૂચકાંક બરાબર, એટલે કે અચલ આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષની કિંમત ભાગ્યા આધાર વર્ષની કિંમત ગુણ્યા 100, આ રીતે આપણે સૂત્ર લખી દેવાનું। પછી તમારે વર્ષ અને ભાવને ઊભા કોલમમાં લખી દેવાના। ઊભા કોલમમાં લખ્યા પછી ધ્યાનથી સાંભળજો હું શું કહેવા માંગુ છું, કે સૂચકાંક અચલ આધારની રીતે તમને લખવાનું કહે ત્યારે કોઈ પ્રકારની માહિતી આપેલી ન હોય ત્યારે પહેલું વર્ષ એ આપણે આધાર તરીકે લેવામાં આવે છે। કયું વર્ષ? પ્રથમ વર્ષ। પ્રથમ વર્ષ કયું છે? 2001। તો 20 તમારે આધાર વર્ષ તરીકે લેવું પડે। તો સાંભળો હવે કેવી રીતે અચલ આધારે સૂચકાંક મળે। આમ તો સૂત્ર ઉપર લખેલું છે, નહીતર અહીંયા પણ સૂત્ર આપણે લખવું પડે, સૂત્રનો માર્ક્સ હોય છે, એટલે દરેક દાખલાની અંદર આપણે પ્રેક્ટિસ કરીશું સૂત્ર લખવાની। તો કેવી રીતે થશે એ જરા સમજીએ, તો કે આ ચાલુ વર્ષ એટલે કે 2001 નો વર્ષ કેટલો છે? 20 ભાગ્યા આધાર વર્ષ, તો કયો આધાર વર્ષ લીધો આપણે? પ્રથમ વર્ષ 20, તો એની નીચે 20 મૂકી દો ગુણ્યા 100। હવે વારો આવે બીજા વર્ષનો, બીજા વર્ષ એટલે કે 2002 કેટલા છે ચાલુ વર્ષની કિંમત આપણા માટે? તો કે 40। મિત્રો, એક એક લાઈન છોડવાની રહેશે, જો તમે લાઈન નહીં છોડો તો બધું મિક્સ થઈ જશે અને તમને કાંઈ સમજાશે નહીં, બધું પરફેક્ટ દેખાશે પણ નહીં। તો તમારે અહીંયા એક એક લાઈન અલગ અલગ છોડવાની, 20 એની નીચે 20, 40 આધાર વર્ષ કયું લીધેલું છે? પ્રથમ વર્ષ, તો પ્રથમ વર્ષ કેટલા છે? 20, તો મૂકી દો 20 ગુણ્યા 100 આ રીતે। તો કે હવે વર્ષ કયું આવ્યું? 50, તો કે 50 આધાર વર્ષ કયું છે આપણે? આધાર વર્ષ કયું લીધેલું છે? પ્રથમ વર્ષ। કેમ પ્રથમ વર્ષ? ન કીધું હોય ત્યારે પ્રથમ વર્ષ લેવામાં આવે છે, તો મૂકી દો 20 ગુણ્યા 100। હવે 60, તો 60 ભાગ્યા
वीस क्यों आधार वर्ष थे आप पहलू वीस गुणिया सौ पची एसी तो एसी भाग्या वीस गुणिया सौ तो मित्रों आपने आटली माहिती आपने मिली गई कि दरेक वर्ष नीचे वीस लेवामां आवे छे पहलू वर्ष वीस एना भाग्या वीस चालीस एना भाग्या वीस पचास एना भाग्या वीस साठ एना भाग्या वीस एसी एना भाग्या वीस एटले के आधार वर्ष तमारू एक ने एक ज रहे छे एमां कोई फरक पड़तो नथी दरेक ने वीस वडे भागी दीधा सौ वडे गुणी दो तो वीस भाग्या वीस गुणिया सौ कैल्सियम उठाओ गणतरी करो सौ जवाब आवशे पछी चालीस भाग्या वीस गुणिया सौ गणतरी करो बसो आवशे पचास भाग्या वीस गुणिया सौ हमेशा पहला गुणाकार करवानो मित्रों पचास गुणिया सौ भाग्या वीस एवी रीते आपणे गुणाकार करीशुं तो पचास गुणिया सौ भाग्या वीस अढीसो आवशे साठ गुणिया सौ भाग्या वीस त्रणसो आवशे एसी गुणिया सौ भाग्या वीस चारसो आवशे तो अपने अचल आधार रीते दाखलो पूरा थई गयो बे मार्क्स के त्रण मार्क्स जे होय तमने रोकड़ा मार्क्स मळी गया हतुं के नहीं सरल एकदम परंतु किंतु बट लेकिन इंतु आनी अंदर घणा बधा प्रश्न नाना नाना एवा होय शके के अलग अलग स्टेप तमने आपे तो पहला फरीथी एक वखत आनी समजूती मेळवी लईए के तमने वर्ष अने भाव आपेला होय तमने एम कहेवामां आवे अचल आधारे अथवा तो स्थिर आधारे सूचक आंक शोधो तो पहेलुं वर्ष केटलुं छे वीस दरेक ने नीचे वीस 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 मूकी दाखलो पण देवानो पण गुणिया सौ ए भूलाई न जाय अने एक एक लाइन छोड़वानी रहेशे कम्पलसरी एक एक लाइन छोड़वानी अने दाखलो गणो एनी पहेला शुरुआत में सूत्र लखवू कम्पलसरी छे अने बे उभी लाइन कर देवानी अने दाखलो तमारो पूरो पूरेपूरा मार्क्स अर्धो पण मार्क्स कपाय नहीं। हवे थोड़ी वात बीजी समझिए मानो के तमने रकमनी अंदर तमने एम के भाई अचल आधार सूचक अक्षो तो अचल आधार सूचकांक शोधो नु के आपणे केवुं पहेलुं वर्ष केटलुं छे 20 20 ने दाखलो आपणे गणी दीधो परंतु तमने एम के वर्ष 2003 ने आधारे तमने आधार वर्ष कही दे स्थिर जो नाम ज छे स्थिर तो पहेलानो 20 20 20 बधुं आव्युं पण हवे तमने एम के 2003 ने आधारे तो 2003 मां केटला छे आ 2003 केटला छे 50 तो बधानी नीचे 20 भाग्या 50 40 भाग्या 50 50 भाग्या 50 60 भाग्या 50 80 भाग्या 50 गुणिया 100 तो आने के अचल आधार ने एनो मतलब केवो थयो के जे वर्ष के एनी सामे 100 आवे मानो के 2013 2003 कीधुं छे केटला छे 50 50 भाग्या 50 गुणिया 100 करो ने अहीं 100 आवशे ख्याल आवी गयो। हवे एवुं पण के 2005 ने आधारे तो 2005 मां केटला छे 80 तो बधानी नीचे 80 मूकी दो 20 भाग्या 80 40 भाग्या 80 50 भाग्या 80 60 भाग्या 80 અને 80 ભાગ્યા 80 ગુણ્યા 100 તો અહીંયા 100 આવશે જવાબ બાકી બધા અલગ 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 જવાબ આવશે તો મિત્રો તમને અચલ આધારની રીત સમજાઈ ગઈ। હજુ કોઈ એક નાનકડો પ્રશ્ન પૂછે કેવો જરા સમજીએ વર્ષ 2001 અને 2003 ની सरेराश लईने सूचकांक शोधो 2001 तो 2001 मां केटला छे आरे 2001 मां 20 पछी 2003 तो 2003 मां केटला छे 10 એટલે કે 20 प्लस ध्यानथी सांभळजो 2001 मां केटला छे 20 2003 मां केटला छे 50 तो 20 प्लस 50 भाग्या 2 20 प्लस 50 એટલે કે 70 અને 70 70 બરાબર તો 70 ભાગ્યા 2 કેટલા થાય 35 તો દરેક ની નીચે 35 35 મૂકીને દાખલો ગણવાનો થશે કેવી રીતે 20 ભાગ્યા 35 ગુણ્યા 100 40 ભાગ્યા 35 ગુણ્યા 100 બધાને નીચે 35 35 35 ગુણ્યા 100 તો દાખલો પૂરો થઈ ગયો। અથવા તમને હજુ પણ એક શબ્દ બદલી દે ધ્યાનથી સાંભળજો હું એક દાખલાની અંદર બીજા ઘણા બધા દાખલા છે परंतु एक नी अंदर अनेक पॉइंट आपणे समजवाना छे। हवे तमने एवो शब्द वापरे वर्ष 2001 थी 2003 सुधीनी सरेराश आ अनेनी जग्याए थी शब्द वापरे तो आपणे तो
गोखी नाखेलू के साहेबे कीधु तू 2001 2003 तो लै लो 2001 20 2003 50 20 प्लस 50 बराबर 70 भाग्या 2 35 લે દાખલો કરી નાખો નહીં થી શબ્દ છે 2001 થી 3 તો 2001 માં કેટલા છે 20 તો 20 મૂકો 2002 માં કેટલા છે 40 મૂકો 2003 માં કેટલા છે 50 મૂકો કેટલી સંખ્યા થઈ 1 અને 2 તો 2 વડે ભાગો કેટલી સંખ્યા થઈ 1 2 3 તો 3 વડે ભાગો સમજાય છે વિદ્યાર્થી મિત્રો જેટલી સંખ્યા કે અહીંયા 1 2 ને 3 થાય છે તો 3 વડે ભાગો માનો કે 4 સંખ્યા થતી હોય તો 4 વડે ભાગો તો અહીંયા કેટલા થશે 110 ભાગ્યા 3 અહીંયા માનો કે પોઈન્ટ માં આવશે પણ રકમ મે જાતે બનાવેલી છે તો અહીંયા કોઈ પણ આવે રકમ તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી એ દરેકની વડે ભાગાકાર કરી દો જે આવે જવાબ તો મિત્રો તમને એ પણ ખ્યાલ આવી ગયો હવે કે બુકમાં એક પ્રશ્ન કહું કે જે નથી કેવી રીતે તમને એમ કહેવામાં આવે કે 2001 થી 2005 ની માહિતી નીચે મુજબ આપેલી છે તો આપણે એવું સમજી લઈએ કે 2001 થી 5 ની ગણતરી કરવાનું કીધી તો કે બધું લેવાનું કીધું ના સૂચના આપે છે કે 2001 થી 2005 ની માહિતી નીચે મુજબ છે તો એ માહિતી પરથી અચલ આધાર સૂચકાંક શોધો કયું વર્ષ કીધું છે અચલ લેવાનું કીધું નથી ખાલી માહિતી આપેલી છે તો માહિતી જોઈ લીધી તો હવે આપણે પહેલું વર્ષ અચલ આધાર તરીકે આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે પરંતુ એવું કે બે બધા જ વર્ષની સરેરાશ લઈને સૂચકાંક શોધો બધા જ વર્ષની સરેરાશ તો કેટલા તો કે 20 પ્લસ 40 પ્લસ 50 પ્લસ 60 પ્લસ 80 ભાગ્યા કેટલા 1 2 3 4 ને 5 5 વડે ભાગી દો જે આવે જવાબ એ બધા નીચે મૂકી 100 વડે ગુણી દો તમારો જવાબ આવી ગયો તો મિત્રો મેં તમને અચલ આધારની રીતની સમજૂતી આપી તો શું કે જરૂરી છે એક જ વસ્તુ આપે ના એક જ દાખલાની અંદર બે દાખલા આપે કેવી રીતે તો કે આવી રીતે તો કે 2001 ને આધારે અચલ આધારે સૂચકાંક શોધો અને 2004 તથા 2005 ની સરેરાશ લઈને એટલે કે એક દાખલો તો થયો જ કે જે આપણે 2001 થી ગણવાનો સાથે સાથે બીજો દાખલો પણ કે કેવી રીતે 2004 તથા 2005 તો 4 અને 5 આ રહ્યા 60 પ્લસ 80 ભાગ્યા 2 ગણતરી કરો જવાબ આવે મૂકો તો બાજુમાં બીજો એક કોલમ બનાવો અહીંયા અચલ આધારે સૂચકાંક કરી ગણતરી કરો તો એક ની અંદર બે દાખલા થયા હજુ ત્રીજો પણ કે કોઈ પણ કે ગમે તેટલા કે કોલમ બાજુમાં બનાવી અને દાખલો તમારે ગણી નાખવાનો તો મિત્રો અચલ આધારની રીત તમને સમજાઈ ગઈ આની સિવાય કોઈ ઓપ્શન છે નહીં હવે સમજો ધ્યાનથી તમને આની અંદર શું જાણવા મળ્યું આ રીતમાં તો કે દરેક વર્ષની અંદર આધાર વર્ષ બદલાતું નથી બધામાં 20 20 20 20 માનો કે અહીંયા આવ્યું 35 તો બધા નીચે 35 35 35 કોઈ ચેન્જ થતું નથી તો આ તમને ખ્યાલ આવી ગયો અહીંયા ખાલી જે કોઈ માહિતી ન આપે તો પહેલું વર્ષ તમારે લઈ લેવાનું બસ આટલું યાદ રાખો અને કહે તો તમારે ગણતરી કરવાની આ ગણતરી સાઈડમાં નીચે ગમે ત્યાં બતાવી દેવાની ગણતરી હશે તો એ પ્રૂફ થશે કે મેં જાતે ગણતરી કરેલી છે તો આ તમારા માટે અગત્યની ગણતરી હતી તો મિત્રો આ રીત કે જેના ગુણ અને મર્યાદા આપણે અહીંયા સમજાવેલા છે ફટાફટ ઝડપથી જોઈ લઈએ પરીક્ષામાં ક્યાંક કદાચ એકાદ બે માર્ક્સમાં કામ લાગે તો તમને આવડતું હોવું જોઈએ બરાબર તો અચલ આધારની રીતના ગુણ શું કહે છે તો કે દરેક વર્ષ માટે આધાર વર્ષ અચલ રહે છે આ એક ફાયદો છે આપણા માટે કે અચલ બદલાતું નથી એક ને એક જ રહે એમાં કોઈ ચેન્જ નથી થતું જે કે માનો કે કહી દીધું 2001 તો બધા નીચે 20 20 20 20 બીજો પોઈન્ટ આધાર વર્ષ અચલ રહેતું હોવાથી અચલ તો રહે જ છે તો કે આધાર વર્ષ અચલ રહેતું હોવાથી દરેકની સરખામણીમાં એક સૂત્રતા જળવાય છે કારણ કે દરેકમાં એક જ આધાર લીધું હોય કે જો અહીંયા 20 તો કે અહીંયા 20 અહીંયા 20 તો દરેકની કમ્પેરિઝન એક જ વર્ષ જોડે થઈ છે તો દરેકની સાથે સરખામણી કરવી હોય તો એમાં એક સૂત્રતા જળવાય છે કેમ તો કે આધાર વર્ષ આપણે બધામાં કેવું લીધેલું છે સરખું લીધેલું છે કોઈ ફેરફાર છે નહીં નંબર 3 આ રીત સમજવામાં અને ગણતરીમાં સરળ છે જે તમે જાણી ગયા કે દરેક લો એક જ વર્ષ લેવાનું છે બધા નીચે કોઈ એક વર્ષ નક્કી કરો કે 40 તો કે બધા નીચે 40 40 મૂકીને ગુણાકાર કર દો 100 વડે જવાબ આવી ગયો તો રીત સમજવામાં સરળ અને ગણતરીમાં સરળ છે તો આ હતા એના ગુણ એના ફાયદા
तो हवे साथे एनी मर्यादाओ जोईए, केटली मर्यादाओ छे, कई मर्यादाओ छे, तो के ग्राहकोनी रुचि अने टेवो बदलाती होय छे, अमुक समयांतरे कस्टमर नी रुचि टेवो बदलाती होय छे, जेम के पहले आपणे टीवी लेता तो डब्बा टाइप टीवी लेता, हवे धीमे धीमे कोई टीवी एवा लेतो नथी अने मळता पण नथी, तो के टेव रुचि ए बदलाणी। कपड़ा में आपणे पहला केवा पहेरता हवे फेशन बदलाणी, तो ग्राहकोनी रुचि अने टेवो समय जता बदलाती होय छे। तेथी नवी वस्तुओ उमेरवानी अने जूनी वस्तुओने दूर करी शकाती नथी। केम एवुं थाय छे? तो के आपणे तो आगळनो कोई एक वस्तु लेवी दू पछी कोई एक एवुं बदलाणी एनो भाव पण बदलातो होय छे, तो के ए गणतरीमां फेरफार थाय छे। जे कम्पेरिजन थवुं जोईए, जे सूचकांक गणवामां एना प्रमाणे जे बदलावुं जोईए, कारण के बधामां तो एक ज वस्तु लेय छे, तो के जे नवी टेवो नवी वस्तु आवे छे उमेरवानी एनो भाव ए प्रमाणे अने जूनी वस्तुओने दूर करवानी, तो के ए करी शकातुं नथी। केम नथी करी शकातुं? कारण के एक ने एक वर्ष लेवामां आवे छे, एटला माटे आ एनी मर्यादा छे। नंबर बे, आधार वर्ष सामान्य पसंद करवू खूब ज मुश्किल छे। हवे आधार वर्ष क्यूं लेवू? तो के अहीं पहेलू वर्ष न कीधुं एटले आपणे पहेलू वर्ष लईए छे, बाकी कोई अंदाज आवतो नथी। आधार वर्ष लेवू ए मुश्किल भर्युं कार्य छे, के क्यूं वर्ष लेवू? 2002 लेवू के 2004 लेवू? क्यूं वर्ष लेवू ए आपणे समजवू खूब ज मुश्किल होय छे, एटले एनी मर्यादा छे। नंबर त्रण, टूंका गाळाના ફેરફારો સરખાવવા માટે જ આ રીત ઉપયોગમાં આવે છે, બીજા કોઈ નહીં। જો ટૂંકા ગાળામાં ફેરફારો થતા હોય, આટલા માં જ ફેરફાર હોય, તો એના માટે જ થાય છે, એટલે એની એક મર્યાદા છે। છેલ્લો પોઈન્ટ, આધાર વર્ષ તરીકે લાંબા ભૂતકાળનું લેવામાં આવે તો યોગ્ય સરખામણી થતી નથી। ફરીથી આધાર વર્ષ તરીકે માનો કે 15 વર્ષની માહિતી આપેલી હોય અને લાંબુ ભૂતકાળનું વર્ષ લેવામાં આવે કે ભાઈ તમે જૂનું વર્ષ લો અને એનો ભાવ 10 રૂપિયા હતો, 10 રૂપિયા પ્રમાણે સૂચકાંક શોધો, તો એની સાથે જે સરખામણી કરવાની હોય એ પરફેક્ટ થતી નથી। એટલે જો આધાર વર્ષ બહુ દૂરનું હોય, ભૂતકાળનું હોય, તો જે સૂચકાંક મળવો જોઈએ, જે સરખામણી થવી જોઈએ, એ યોગ્ય રીતે થતી નથી। મિત્રો, આ પોઈન્ટ ખાસ ધ્યાનથી વાંચજો અને જરા લખજો, તો તમને ખ્યાલ આવશે। તો મિત્રો, આજે આપણે આજના લેક્ચરમાં અચલ આધારની રીત એની સમજૂતી આપણે મેળવી અને એના વિશે આપણે અભ્યાસ કર્યો। તો આ રીતની અંદર સમય હવે થયો છે હોમવર્કનો। તો હોમવર્કની અંદર તમારે આ ત્રણ દાખલા, ઉદાહરણની અંદર પહેલો, ત્રીજો અને ડી ની અંદર આઠમા નંબરનો દાખલો, બીજા કેટલાક દાખલાઓ છે, પરંતુ હું બીજી રીત ચલાવીશ એની સાથે સાથે આપવાનો છું અચલ અને પરંપરિત। આવતા લેક્ચરમાં આપણે પરંપરિતની રીતની વિસ્તૃત ચર્ચા કરવાના છીએ। મિત્રો, થિયરી ન સમજીએ તો ચાલે એવું છે, પરંતુ આપણે આમાંથી ક્યાંક એમસીક્યુ એસક્યુ આવે, કોઈક પ્રશ્ન બે માર્ક્સમાં પૂછે, તો આપને સમજાઈ જાય, કારણ કે આ મેથડ ચાલે સાથે સાથે થિયરી, તો આપણે તરત જ ખ્યાલ આવી જાય। એટલા માટે આપણે આ સમજમાં લીધું છે આ દાખલા, અને આ સૂત્ર તમારે ખાસ અચલ આધારની રીત, રીત નંબર એક એનો અભ્યાસ કર્યો, સૂત્ર તૈયાર કરી નાખવાનું, ગુણ અને મર્યાદા તૈયાર કરી નાખવાની, આટલી વસ્તુ તમે પ્રેક્ટિસ કરશો તો આ દાખલાના માર્ક્સ તમને રોકડા મળશે, ક્યાંય કપાશે નહીં। તો મિત્રો, આજના લેક્ચરમાં આપણે અહીંયા અચલ આધારની રીત, આવતા લેક્ચરમાં આપણે પરંપરિતની રીત ભણવાના છીએ। તો આ વિડીયો તમને ગમ્યો હશે લાઈક કરો, બીજાને મોકલો, અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારી રીત, આવનારા બીજા ચેપ્ટર તમારા સુધી હું પહોંચાડી શકું। તો આજના લેક્ચરને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, આવજો।